हेलो फ्रेंड्स, वेलकम टू माय यूट्यूब चैनल। आज આપણે જોવાના છે વરસાદી સિઝનમાં ખાસ ખવાતા એવા સૌ કોઈને પ્રિય એવા દાળવડા। તો મિત્રો, દાળવડા બનાવવા માટેની રેસીપી જોવા માટે ચલો ફટાફટ જોઈ લઈએ આ વિડીયો શરૂ કરતા પહેલા જણાવી દઉં કે જે મિત્રો ચેનલમાં નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, કારણ કે આવી જ અવનવી રેસીપીના વિડીયો હું તમારા માટે અહીંયા બનાવ્યા કરું છું। તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો। દાળવડા બનાવવા માટે સૌપ્રથમ એક બાઉલ જેટલી ચોખ્ખી અને સાફ કરેલી ચણાની દાળ લઈશું। ત્યારબાદ લગભગ 3 ભાગ જેટલી મૂગની દાળ જે છોડાવાળી લેવાની છે, તો એ પણ આપણે એક બાઉલની અંદર લઈશું અને આ જ રીતે બંનેને દાળની અંદર દાળ સંપૂર્ણપણે ડૂબી જાય એ રીતે પાણી એડ કરીશું। તો તમે જોઈ શકો છો કે પાણી જે છે એ દાળને સંપૂર્ણ રીતે ડૂબાડી રાખે છે અને લગભગ 4 થી 5 કલાક જેટલો સમય એને રહેવા દઈશું। હવે 4 થી 5 કલાક જેટલા સમય પછી આ દાળને બંને દાળને આપણે મિક્સર જારની અંદર લઈશું અને એની અંદર લગભગ 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું। તમે સ્વાદ અનુસાર એને વધઘટ કરી શકો છો। ત્યારબાદ આદુના કકડા જે છે એ લગભગ 1 થી 2 ટેબલ સ્પૂન જેટલા એની અંદર એડ કરીશું અને એક નાની ચમચી કાચું જીરું એડ કરીશું અને એનું ઢાંકણ બંધ કરી અને ક્રશ કરી લઈશું। તો તમે જોઈ શકો છો કે થોડુંક લોચા પડતું જે છે એ એનું ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર થઈ ગયું છે। તો આ સમગ્ર મિક્સચરને એક પાત્રની અંદર લઈ તમે લીલા મરચાંના જે કટકા છે એ મિક્સચરની અંદર નાખી આ રીતે લગભગ 10 થી 15 મિનિટ જેટલું એને ફીણીશું, જેથી કરીને જે આપણા દાળવડા છે એ ખૂબ જ સારા બને। હવે દાળવડાને ફ્રાય કરવા માટે આપણે અગાઉથી જે છે તેલ તૈયાર કરી રાખ્યું છે। તો આ રીતે ગરમ તેલની અંદર દાળવડા જે છે એ હળવે હાથેથી તેલની અંદર મૂકીશું। તમે હાથ સિવાય ચમચીની મદદથી પણ આ રીતે દાળવડા મૂકી શકો છો। તો એકદમ મીડિયમ ફ્લેમ ઉપર એને આપણે ફ્રાય કરીશું, જેથી કરીને એ અંદર કાચા ન રહે અને સારી રીતે ચડી જાય। તમે એને 50% જેટલા ફ્રાય કરીને બહાર કાઢી લો અને ફરી જ્યારે જેમ જરૂર હોય ત્યારે ફરીથી એને ફ્રાય કરી શકો છો અને એકસાથે પણ આપણે આ રીતે એને ફ્રાય કરી શકીએ છીએ। તો લગભગ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાના છે। અહીંયા એક ટિપ્સ જણાવી દઉં કે જ્યારે પણ આપણે દાળને મિક્સરની અંદર ગ્રાઇન્ડ કરતા હોઈએ છીએ ત્યારે એ સંપૂર્ણપણે એને ક્રશ નથી કરી લેવાનું, એને અધકચરી રાખવાની છે દાળ, તો જ એનો જે ટેસ્ટ છે એ ખૂબ જ સારો આવે। તો હવે તમે જોઈ શકો છો કે લગભગ આપણા દાળવડા જે છે એ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે। તો આ રીતે કાણા વડા ચારાની મદદથી તેલની બહાર આપણે કાઢી લઈશું। તમે જોઈ શકો છો ખૂબ જ સરસ અને ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન આપણા દાળવડા તૈયાર થઈ ગયા છે। તો એને લીલા મરચાં અને એની તીખી ચટણી સાથે સર્વ કરીશું। તો વરસાદી સિઝનમાં ખવાતા એવા ખૂબ જ પ્રિય દાળવડા તૈયાર છે। જો મિત્રો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક અને અન્ય મિત્રોને શેર જરૂરથી કરજો।